જય ગિરનારી મિત્રો મિત્રો આજે એક એવી વાત કરવી છે કે જેને ફેફસામાં ભયંકર કફ વર્ષોથી જમા છે, જેને શ્વાસની તકલીફ છે મિત્રો. શ્વાસ ક્યારે ચડે છે? લોકોને ઘણા તમે જોયું હશે કે એને શ્વાસ થોડુંક ચાલે તો શ્વાસ ચડી જાય. શ્વાસ ચડવાનું મુખ્ય કારણ છે કે તમારા ફેફસામાં જૂનો કફ સચવાયેલો છે. આ કફનો જો નિકાલ થાય તો તમારે જે શ્વાસ ચડવાનો જે પ્રશ્ન છે ને એનો નિકાલ થઈ જાય, એટલું સમજી લેવાનું. આજે આપણે ભયંકર કોઈને કફ હોય કે જૂનામાં જૂનો કોઈને શ્વાસ ચડે ઉપરનો સુંદરમાં સુંદર પરિણામ, એટલે એમ માનો ને કે એમ આનાથી ઉત્તમ પરિણામ ન મળે. આ તમે પ્રયોગ કરો, લાંબો પ્રયોગ ચાલશે. આ પહેલા કહી દઉં, કેમ કે શ્વાસ વાળા મોટી ઉંમરના ઘણા વ્યક્તિઓ છે કે જેને શ્વાસની તકલીફ છે, કફની તકલીફ છે, બરાબર. એના માટેનો જ આ સ્પેશિયલ વિડીયો છે, એટલું સમજી લેજો. શરૂઆત કરીએ કઈ કઈ વસ્તુની જરૂર પડશે. પહેલી વસ્તુ જોશે ભો રીંગણી, બરાબર, જેને હિન્દીમાં આપણે કંટકારી કહીએ છીએ, બરાબર. ગુજરાતીમાં આપણે એને ભો રીંગણી કહીએ છીએ. ભો રીંગણીમાં એનું ટૂંકમાં પંચાંગ લેવાનું છે મિત્રો. પંચાંગ એટલે આખો છોડવો, સમજી લો ને. ફૂલ આવી જાય, ફળ આવી જાય, પાન આવી જાય, ડાળી આવી જાય, મૂળ આવી જાય, એના કાંટા આવી જાય, આ બધું આવી જાય ને એને પંચાંગ કહેવાનું. આપણે એટલું યાદ રાખવાનું, સાદી ભાષામાં સમજાવું તમને. અને બીજી વસ્તુ છે પીપળાની છાલ, પણ અંતર છાલ, ઉપરની છાલ નહીં. પીપળો બધાએ જોયો હશે, બરાબર. અને કંટકારી ભો રીંગણી ગામડે ગામડે થાય જ છે. કોઈ ગામડું ખાલી નહીં હોય ભો રીંગણી નહીં થતી હોય, બરાબર. હવે પીપળો છે ને એની ઉપરની છાલ થોડી કાઢી એની અંદર સફેદ કલરની છાલ નીકળશે, અંતર છાલ જેને કહેવાય. એ અંતર છાલ તમારે લેવાની છે 20 ગ્રામ. આ તમે 100 ગ્રામ લ્યો તો એની સામે છાલ કેટલી? 20 ગ્રામ લેવાની છે. હવે તમારે આને કેવી રીતે બનાવવું ને એ બહુ મસ્ત તમને પદ્ધતિ આપું છું કે આવી રીતે તમે બનાવો, પ્રયોગ કરો, બરાબર. જો નિરાતે જો સાંભળો. હવે તમારે છે ને દાખલા તરીકે હું કહું કે ભો રીંગણી છે ને એ મેં 300 ગ્રામ જેટલી લઈ આવ્યો. હું તમને અંદાજ આપતો જાઉં એટલે મજા આવશે તમને, બરાબર. કેટલી ભો રીંગણી કેટલી લઈ આવ્યો હું? આખો છોડ કાઢીને કેટલો વજન કર્યો એનો? 300 ગ્રામ, બરાબર. હવે 300 ગ્રામ લઈ આવો, 500 ગ્રામ લઈ આવો, તમારી ઈચ્છા જેટલી બનાવવી એટલી, હો, બરાબર. 300 ગ્રામ હું લઈ આવ્યો, સાફ કરી એને પાણીમાં પલાળી દીધી. 8 કલાક માટે એને પાણીમાં પલાળી દીધી. પાણી કેટલું લેવાનું? એનાથી 4 ગણું. રેડી? 300 ગ્રામ હોય તો એનું 4 ગણું કેટલું થાય? સમજી ગયા ને? એવી રીતે દાખલા તરીકે જો આ 100 ગ્રામ હોય તો એનું 4 ગણું 400 ગ્રામ પાણી થયું ને. એવી રીતે તમારે અહીંયા 300 ગ્રામ આપણે ભો રીંગણીનું પંચાંગ લીધું છે, એને પલાળી દીધું. કેટલા પાણીમાં? એના 4 ગણા પાણીમાં, બરાબર. એટલે કે 1200 ગ્રામ પાણીમાં. રેડી? હવે પલાળી 8 કલાક રહેવા દીધું. બીજે દી મિત્રો પાણીને તમારે ધીમા તાપે ગરમ કરવાનું છે. 8 કલાક પલાળ્યા પછી એને ધીમા તાપે ગરમ કરવાનું છે. કરતા એમાં ઓલું બધું રાખવાનું છે, આપણે આ ભો રીંગણી જે પંચાંગ છે ને એ કાઢવાનું નથી, હો, એમાં રાખીને ગરમ કરવાનું છે. હા, એને કરતા તમને એમ થાય કે 3 ભાગનું પાણી બળી ગયું ને 1 ભાગનું રહ્યું. 3 ભાગનું પાણી બળી ગયું ને 1 ભાગનું રહ્યું એટલે પછી એને ગાળી લેવાનું, બરાબર. પછી એને ગાળી લેવાનું છે. પછી જે નીચે પાણી વધ્યું ને પાણી, એને તમારે ફરીવાર એ ગાળેલું પાણી હતું એને તમારે ફરીવાર ચૂલા ઉપર ચડાવીને ધીમે ધીમે એને હલાવવાનું છે, હલાવતું રહેવાનું છે. આ હલાવશો ને ધીમે ધીમે એટલે પાણી છે ને ઘટ થવા માંડશે. આપણે કેમ પેડા બનાવીએ ને છેલ્લે દૂધમાંથી પેડા બની જાય, એવી રીતે આ ભો રીંગણીનું જે પાણી વધ્યું તો એ શું થવા માંડશે? ઘટ થવા માંડશે. થોડુંક એમ થઈ જાય કે હવે ઘટ થવું આવ્યું ત્યારે આ પીપળાની જે અંતર છાલ હતી એ તમારે સૂકવી નાખવાની છે ને એનો એકદમ ઝીણો લોટ જેવો પાવડર કરી નાખવાનો છે. આ યાદ રાખજો. પીપળાની અંતર છાલ થોડાક દિવસ પહેલા લઈ આવજો, પછી એને સૂકવી નાખજો, બરાબર. સૂકવી એકદમ સુકાઈ જાય એટલે ખબર છે કે પાવડર થઈ જાય. ખાંડીને હું એક છે પછી મિક્સરમાં કરી એકદમ લોટ જેવો પાવડર કરી નાખવાનો, છારી. રેડી? હવે જ્યારે આ ઘાટું બનતું હોય, બરાબર, ત્યારે એ જે છાલનો પાવડર હતો એમાં નાખી દેવાનો. એ નાખીને થોડીક વાર હલાવશો એટલે એ ઘટ્ટ થઈ જશે. ઘટ્ટ થઈ જાય ને પછી એની ચણા જેવડી ગોળી બનાવી લેવાની છે. ચણા જેવડી ગોળી બનાવી અલગ અલગ થાળીમાં એને સૂકવી દેવાની એટલે એ સુકાઈ જાય. 1-2 દિવસ થાય ને એટલે શું થશે? એ સુકાઈ જાય ને એકદમ કડક ગોળી બની જાય. ટૂંકમાં આવી રીતે તમારાની પહેલા ગોળી તૈયાર કરવાની છે. રેડી? હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ હું તમને કહું છું, પણ એ પહેલા એક બીજું એ કહેવા માંગુ છું કે આ ભો રીંગણી છે ને મિત્રો, એનું તમે બનાવો ને તો થોડુંક વધારે બનાવજો.
આ તો મેં માત્ર આપી છે અહીં તમને થોડીક. દાખલા તમે કિલો આ કેમ 100 ગ્રામ છે ને, મેં 100 ગ્રામ લીધું ને, એની જગ્યાએ તમે કિલો 1 લેજો, કિલો 2 કિલા. આ તમે તમારી રીતે ગણિત માંડી લેજો. કિલો 2 કિલા લેજો, આ પણ થોડુંક વધારે લેજો, કેમ કે તો થોડીક ગોળીઓ વધારે બને. એટલે તમારે વારંવાર માથાકૂટ ન કરવી પડે, કેમ કે આ કોર્સ તમારો 3 મહિના હાલ છે, બરાબર. 1 મહિનામાં કઈ જૂનો કફ ને જૂનો શ્વાસ ન વહી જાય મિત્રો, આશા ન રાખતા, કેમ કે 3 મહિના તમારે આનો કોર્સ કરવો પડશે. તમારે જાતે જ બનાવવાનું છે, મફત છે ને, અમે ક્યાં ખર્ચો છે, મહેનત કરવાની છે થોડી. હવે આનો પ્રયોગ એવી રીતે કરવાનો છે. એ પહેલા મિત્રો એક વિનંતી કે હા, વિડીયો પસંદ આવે, મહેનત પસંદ આવે તો એક લાઈક જરૂર આપજો. ચેનલમાં ન હોય તો જરૂર જોડાઈ જાઓ અમારી સાથે, સબસ્ક્રાઇબ જરૂર કરો. આવા અદ્ભુત અનુભવશીત પ્રયોગો તમને મળતા રહેશે. હવે પ્રયોગ એવી રીતે કરવાનો છે, સવારે ગરમ પાણી સાથે 2 કોળી, બપોરે 2 કોળી અને સાંજે 2 કોળી. સવારે ઉઠી, બપોરે જમતા પહેલા, સાંજે જમતા પહેલા. ઓકે, 2 ગોળી રેડી બધાએ લેવાની છે. કોને? જેને શ્વાસ ચડતો હોય એના માટે. શ્વાસ કોને ચડતો હોય? મોટા ભાગના 40-50 ઉંમર, 50 ની ઉપરના હોય ને એના વધારે આ શ્વાસની તકલીફ હોય. જૂનો કફ સચવાયેલો હોય, બીડીઓ પીતા હોય, બરાબર, જૂની બહુ વ્યસન હોય, એને પછી આ તકલીફ થશે. એના માટે આ કામ કરશે, એ 100%ની વાત છે. એટલે જે વડીલો હોય, જેને આવી તકલીફ હોય ને, મોકલો મિત્રો, જેથી કરીને કોઈને કોઈ વ્યક્તિને કામ લાગે અને જૂનો કફ છે, જૂનો શ્વાસની તકલીફ છે ને જરૂર રાહત થશે મિત્રો, બરાબર. એટલે કોઈને કોઈ વ્યક્તિને જરૂર મોકલજો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.